જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હું શિવાંગી હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથમાંનો ત્રીજો ગ્રંથ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ છે. એમનો 13મો, 14મો અને 15મો શ્લોક છે એ આપ શ્રીની કૃપાથી સમજવા વૈષ્ણવ પ્રયત્ન કરીશું. આપ બધા સત્સંગના અંત સુધી છે જોડાયેલા રહેજો, એટલે શ્રી મહાપ્રભુજી શું કહી રહ્યા છે સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં એ આપણને ખ્યાલ આવશે. તો 13મા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે ગમે એટલું વાંચવા સાંભળવા છતાં જીવ તેની ઈચ્છા કે બુદ્ધિથી તેની અવિદ્યાનો ત્યાગ છે એ કરી શકતો નથી. એટલે કે જીવમાં રહેલી અવિદ્યા છે એ ગમે એટલું વાંચે કે ગમે એટલું સાંભળે તો પણ છે ને એ પોતાની બુદ્ધિથી ને દૂર ન કરી શકે અવિદ્યાને. જ્યારે ભગવાનની ઈચ્છા થાય ત્યારે જ જીવનો ઉદ્ધાર થાય છે. તો ભગવાન તે જીવને જેવું અલૌકિક ફળ આપવા ઈચ્છા કરે તે પ્રકારના ધર્મ માર્ગ ઉપર જીવને ચાલતો કરે છે કે તું આ ધર્મના માર્ગે ચાલ, બરાબર, એમ પ્રભુ એને એવી પ્રેરણા કરે. તેથી કેટલાક જીવોને ભગવાન કર્મના માર્ગે ચલાવે છે, તો કેટલાકને જ્ઞાનના માર્ગે ચલાવે છે. તો આ બધા માર્ગો મર્યાદા માર્ગ કહેવાય છે, કારણ કે શાસ્ત્રમાં બતાવેલા એ માર્ગની મર્યાદામાં રહીને જ ભગવાન એ જીવાત્માઓને ફળ આપે છે, જેમાં વધુમાં વધુ ફળ એ મોક્ષ પ્રાપ્તિ છે. જે જીવાત્મા ભગવાનને સૌથી વધુ વહાલો લાગે છે તેને ગુરુની પ્રાપ્તિ કરાવી અને તેના દ્વારા બ્રહ્મ સંબંધનું દાન કરાવી અહંતા મમતામાંથી છોડાવી ભગવાનમાં પ્રેમ કરાવે છે. આ જીવની સર્વ અવિદ્યાઓનો સહજમાં નાશ થાય છે. તેને ભગવત સ્વરૂપનું સહજ રીતે જ્ઞાન થાય છે અને ભગવત સ્વરૂપમાં અનાયાસ સ્નેહ પ્રીતિ પણ થઈ જાય છે. આવો જીવ પુષ્ટિ ભક્ત બની પોતાનું સર્વસ્વ ભગવાનને સમર્પણ કરી તેમની સેવામાં મન, વચન, કર્મથી તન્મય થઈ માનસી સેવા રૂપી ફળ પ્રાપ્ત કરે છે અને એ ઉત્તમ ભક્ત છે. 14મા શ્લોકમાં કહે છે મહાપ્રભુજી હવે બીજી કક્ષાના ભક્તનું સ્વરૂપ બતાવે છે. તે છે જ્ઞાની ભક્ત. જ્ઞાની ભક્તને ભગવાન ગુરુના ઉપદેશ દ્વારા પોતાનું જ્ઞાન કરાવે છે, તેને સંસારની ઉપાધિમાંથી છોડાવે છે, તેની અવિદ્યાનો નાશ કરે છે. આવા જ્ઞાની ભક્તને જ્યારે બ્રહ્મનું જ્ઞાન થાય છે ત્યારે તેને જગતમાં સર્વત્ર પુરુષોત્તમના દર્શન થાય છે. તેને અક્ષર બ્રહ્મમાં પણ પુરુષોત્તમના દર્શન થાય છે. આ ભક્તની સ્થિતિ સમજાવવા શ્રી મહાપ્રભુજી એક દ્રષ્ટાંત આપે છે કે જેમ ગંગાજી છે એનો ભક્ત ગંગાજીના કિનારે રહી તેની ભક્તિ કરતા ગંગાજીના પ્રવાહમાં ગંગાજી બિરાજે છે એવી બુદ્ધિ રાખે છે, ત્યારે ગંગાજી એ પ્રવાહમાં પોતાના આધિદેવિક સ્વરૂપનું એને દર્શન કરાવે છે. તેવી રીતે જ્ઞાની ભક્તને એવો અનુભવ થાય છે કે આ જગત અક્ષરાત્મક છે, અક્ષર બ્રહ્મ પુરુષોત્તમનું ધામ છે અને તેમાં પરબ્રહ્મ પરમાત્મા બિરાજે છે. આવું એને જ્ઞાન થાય. 15મા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી હવે ત્રીજા પ્રકારના ભક્તનું સ્વરૂપ બતાવે છે. તે છે સંસારી ભક્ત. ગંગાજીનો કોઈ ભક્ત ગંગાજીના કિનારેથી ને થોડોક ઘણો દૂર રહી ગંગાજીની ભક્તિ કરવા પ્રયત્ન કરે, તો ગંગાજીના કિનારે રહીને નહીં પણ ગંગાજીથી ઘણો દૂર રહી અને ગંગાજીની ભક્તિ કરવા પ્રયત્ન કરે, ત્યારે તે ગંગાજળમાં સ્નાન અને ગંગાજળનું પાન કરી શકતો નથી. તેથી તે દુઃખી રહે છે. વળી તેને ગંગાજીના દેવી સ્વરૂપે દર્શન પણ થતા નથી, તેથી તેને મનમાં કલેશ રહે છે. તેવી રીતે જે મનુષ્ય અહંતા અને મમતામાં ડૂબેલો રહી સંસાર
ભાવને છોડ્યા વિના ભગવાનની સેવા કરવા પ્રયત્નશીલ બને છે તે સંસારી ભક્ત છે. આવો સંસારી ભક્ત અવિદ્યામાં ડૂબેલો છે. બીજી બાજુ તે ભગવાનના દર્શન કરવા ઈચ્છા ધરાવે છે, પરંતુ તેની અવિદ્યાના કારણે તેને ભગવાનના દર્શન થતા નથી. આથી તેને જીવનમાં કલેશ અને દુઃખ જ મળે છે. છતાં આવો ભક્ત સેવા ચાલુ રાખે તો કદાચ તેની સેવા તેના દોષોના કારણે પ્રભુએ અંગીકાર કરી ન હોય, છતાં તે સેવા નિરર્થક તો જાતી નથી. તેને આ જન્મે નહીં પણ બીજા જન્મે અથવા કોઈ એક જન્મે પ્રભુ કૃપા કરી અને સંસારમાંથી તેનું મન હટાવી પોતાનામાં જોડે છે અને પોતાની સેવાનું અલૌકિક ફળ એને આપે છે. અલબત્ત સંસારી ભક્તને આ જન્મમાં એની સેવાનું ફળ મળતું નથી. આથી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પુષ્ટિ જીવોએ આ વાત સમજી અને બ્રહ્મ સંબંધને યાદ કરી અહંતા મમતા રૂપી સંસાર છોડી શુદ્ધ પુષ્ટિ માર્ગીય બની શ્રી ઠાકોરજીની સેવા કરવામાં લાગી જવું. તો તેથી કોઈ પણ પ્રકારના દુઃખનો સંભવ રહેશે નહીં. હવે વૈષ્ણવો, 16મા શ્લોકની અંદર મહાપ્રભુજી ચોથા પ્રકારના ભક્ત છે એના વિશે પણ આપણને સમજાવશે અને પછી 17મા શ્લોકની અંદર પણ શ્રી મહાપ્રભુજી શું આગળ કહે છે એ હવે પછીના સત્સંગમાં આપણે જાણીશું. તો વૈષ્ણવો, આપને આજે સત્સંગમાં આનંદ આવ્યો હોય તો આ સત્સંગને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં અવશ્ય ભગવત સ્મરણ જય શ્રી કૃષ્ણ કરજો વૈષ્ણવો. સાથે સાથે આપે હજુ સુધી આ પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિનંતી કરું કે અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો રોજે રોજ આ ચેનલ દ્વારા સાંભળવા મળશે. એ ઉપરાંત રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ થઈ અને ભગવદ વાર્તા કરીએ છીએ, તો ભગવદ વાર્તાની અંદર પણ આપ ઉપસ્થિત થઈ શકશો. રોજ બપોરે 2 વાગ્યે લાઈવ સત્સંગ કરીએ છીએ, તો એ સત્સંગનો પણ આપને લાભ મળશે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.